શું તમારા છોકરાને રાતે સૂતી વખતે મોઢું ખુલ્લું રહે છે, એને મોઢામાં લાળ આવે છે, નસકોરાનો અવાજ આવે છે, તો ઈએનટી સર્જનને ખાસ બતાવો. કેમ કે નાકની પાછળ કે જ્યાંથી શ્વાસ જતો હોય છે ફેફસામાં, તો નાકના પાછલા ભાગમાં એડિનોઇડની ટિશ્યુ હોય છે અને એ એડિનોઇડ ટિશ્યુના ફૂલવાને કારણે શરદી થતી હોય છે, નાકમાં કફ થતો હોય છે, એ કફ ગળામાં જાય તો ગળામાં ટોન્સિલ થતા હોય છે, જો એ કફ કાનમાં જતો હોય તો કાનમાં દુખાવો અને બેરાશ આવતી હોય છે. એટલે જો વરસમાં 5 થી 6 વાર એન્ટીબાયોટિક લેવી પડતી હોય, નેબ્યુલાઇઝર લેવું પડતું હોય, તો પેડિયાટ્રિશિયનની સલાહની સાથે સાથે ઈએનટી સર્જનની સલાહ લેવી જોઈએ. નાકમાં એડિનોઇડ છે કે એની તપાસ કરાવવી જોઈએ. જો એ 50%થી વધારે બ્લોક હોય તો સર્જરી એક એનો ઓપ્શન છે. થેન્ક યુ.